वाड़ी स्थित श्री महारुद्र हनुमान संस्थान खाते स्नेह मिलन कार्यक्रम नु आयोजन करायो हतु, जेमा रावपुरा बैठक ना बीजेपी ना उम्मीदवार बाळूभाई शुक्ल उपस्थित रह्या हता। गुजरात विधानसभा नी चूंटणी नी जाहेरात उम्मीदवारों ना नाम नी घोषणा पण थई चूकी छे। उम्मीदवारोए पण लोक संपर्क शुरू करी दीधो छे। शहेरना रावपुरा विधानसभा मत विस्तारमां आवेल वाड़ी स्थित श्री महारुद्र हनुमान संस्थान खाते नवा वर्षना स्नेह मिलन कार्यक्रममां बीजेपी उम्मीदवार बाळूभाई शुक्ल उपस्थित रह्या हता। लोकोनुं समर्थन जोता भव्य जीत मळशे तेवो आशावाद व्यक्त कर्यो हतो। चूंटणी फॉर्म भरवा अंगे पण जणाव्युं हतुं के आ मंदिरमां पूजा दर्शन करी स्थानिक वरिष्ठोनो आशीर्वाद लई फॉर्म भरवा अंगे जणाववामां आवशे। वाड़ी विस्तारमां आवेल भारत माता मंदिर अने श्री महारुद्र हनुमान संस्थान वाड़ीना तत्वज्ञानमां स्नेह मिलन कार्यक्रम योजायो हतो। संस्थाननी प्रवृत्ति विशे लोको माहितगार थाय, सेवा प्रवृत्तिमां जोडायेल लोको एकबीजाने मळे परिचित थाय माटे स्नेह मिलन कार्यक्रम योजायो हतो, जे संदर्भे अग्रणी भरतभाईए विस्तृत माहिती आपी हती। वाड़ी विस्तारमां अने नवा वर्षना स्नेह मिलन कार्यक्रममां महारुद्र संस्थानना तमाम श्रेष्ठीओ, आ विस्तारना तमाम श्रेष्ठीओ अने नागरिकोना अभूतपूर्व उत्साह वच्चे ज्यारे बधा ज नाना मोटा कार्यकर्ताओ भाईओ बहनों ज्यारे उपस्थित छे, तो सौ प्रथम तो आ विस्तारना तमाम नागरिकोने हूँ नवा वर्षनी खूब खूब शुभकामना आपूँ छूँ। अने आपश्रीए जोयुं हशे के केवा प्रकारनो उत्साह छे, अने आ उत्साह ए बाळू शुक्ल माटेनो नथी, आ उत्साह कमळ માટેનો છે। અને મને મારા માટે ખૂબ આનંદની વાત છે કે ફોર્મ ભરવાના પહેલાં જ, ઉમેદવારી પત્ર ભરવાના પહેલાં જ જે પ્રકારે આ વિસ્તારના નાગરિકો દ્વારા મારો સન્માન થયું છે, જેમ મેં કીધું કે આ કમળનું સજ્જન, તો હું તો એક કમળનું એક નાનકડું પ્રતીક છું, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના દ્વારા જે પ્રકારે અહીં બધા કામો થઈ રહ્યા છે અને એના કારણે નાગરિકોનો જે ઉત્સાહ જે આપ જોઈ રહ્યા છો, મને ચોક્કસ વિશ્વાસ છે કે આ પ્રકારનું જે વાતાવરણ છે તે આખા રાવપુરા વિધાનસભા વિસ્તારમાં છે, અને જે પ્રકારે નાગરિકોનો ઉત્સાહ અને આનંદ છે, તો આજે લોકશાહીના અભૂતપૂર્વ ઉત્સવમાં 5મી તારીખે સૌથી વધુ સંખ્યાનું મતદાન અહીંથી થશે અને તમામ મતદાન ભારતીય જનતા પાર્ટીને થશે એવું મને ચોક્કસ વિશ્વાસ છે। બાળુકાકા ફોર્મ ભરવા જવાનો છું, કઈ તારીખે જવાનો છું, કેટલા વાગ્યાનો સમય રહેશે ને કયો સ્થળ રહેશે? હા, સ્થળ જેમ મેં હમણાં જ કહ્યું કે જ્યારે આખા ગુજરાતમાં આખા દેશમાં ભારત માતાનું મંદિર એક જ જગ્યા પર હોય અને વાડીમાં હોય અને ભાસ્કરભાઈ જેવા એક સંનિષ્ઠ કાર્યકર્તા દ્વારા આનું કામ ચાલતું હોય, તો મારા માટે ગૌરવની, અભિમાનની અને સૌભાગ્યની વાત એ જ હોય કે અહીંથી જ મહારુદ્રમાં ભગવાનની પૂજા કરીને ભગવાનના આશીર્વાદ લઈને વાડી વિસ્તારના જૂના સંનિષ્ઠ કાર્યકર્તાઓનો આશીર્વાદ લઈને હું ઉમેદવારીપત્ર ભરવા જોઈએ મારા માટે સૌથી ગૌરવની વાત છે। ઉમેદવારીપત્ર પરમ દિવસે કે 15 તારીખે સવારે 9 વાગે અહીંથી અમે મહારુદ્ર હનુમાનથી નીકળીશું અને પછી જે પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટીનો જે એક રૂટ છે, જેને આપણે કહીએ કે જે જગ્યા પરથી જવાનું છે, એ જ પ્રકારે ખૂબ વિશાળ સંખ્યામાં બધા જ કાર્યકર્તાઓને શુભેચ્છકોની સાથે ફોર્મ ભરવાનું થશે। ભારત માતા મંદિર અને મહારુદ્ર હનુમાન સંસ્થાન વાડીના તત્વાવધાન હેઠળ આ સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। રાષ્ટ્રના નિર્માણ માટે થઈને જે લોકો કટિબદ્ધ છે, જે લોકો પોતાની જાતને સમર્પિત કર્યા છે, એવા લોકોનું આ સ્નેહ મિલન સમારંભ છે। ભારત માતા મંદિર અને મહારુદ્ર હનુમાન સંસ્થાન શું કામ કરી રહી છે એના માટેની બધા લોકોને માહિતી મળે, એ જે લોકો કામ કરીને જંગલમાં જઈને કામ કરતા લોકો અહીંયા ભેગા થઈને એકબીજાને મળે અને 9 વર્ષ માટે નવું કંઈક સારું કામ કરવા માટેની યોજનાઓ બને, આ મંદિરના માધ્યમથી કોઈ સેવા કાર્ય કરનારની કરવા માટે થઈને જે પ્રેરણા મળે લોકોને, એના માટેનો સ્નેહ મિલન સમારંભ છે। અને આ જે નાના બાળકો છે, વંચિત લોકો છે, આદિવાસી બાળકો છે, વનવાસી બાળકો છે, એ લોકોને આપણે જઈને સેવા કરીએ છીએ, તો એ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય છે, સંસ્કાર અને સંસ્કૃતિથી થવાનું છે, તો સંસ્કૃતિ રહેશે, સંસ્કાર રહેશે, તો જ આપણું અસ્તિત્વ રહેશે આ દેશની અંદરમાં। અને આપણા દેશની અંદરમાં આવા પ્રકારની સંસ્કૃતિ અને સંસ્કારનું સિંચનનું કામ કરનારી સંસ્થા અને એવા રાષ્ટ્ર નિર્માણનું કામ કરીની સંસ્થા સાથે આપણા
બાળુભાઈ શુક્લ વર્ષોથી જોડાયા છે, બાળ સ્વયંસેવક છે, એ વર્ષોથી અહીંયા કામ કરતા આવ્યા છે અને આપણી જેટલી પ્રવૃત્તિઓ છે એની અંદરમાં એ જોડાયેલા છે. આવા સમયે જ્યારે એમને રાવપુરા વિધાનસભાની પ્રતિનિધિત્વ મળ્યું હોય તે આપણા માટે ગૌરવની વાત છે, સંસ્થા માટે બી ગૌરવની વાત છે. આ કાર્યક્રમ હતું જ અને એમને આમંત્રણ આપેલું હતું, દરમિયાનમાં આ ચૂંટણીના મંડાણ થયા, એ પધારવાનું એમને આવશે, અમે એમનું સન્માન કરીશું, અમે ગૌરવિત થઈને એમને વિજયી બનાવવા માટેનું સંકલ્પબદ્ધ થઈશું. એ માટે થઈને આજે આ કાર્યક્રમ એના માટે નથી પણ આ કાર્યક્રમ હતું જ અને આ કાર્યક્રમમાં અમે ગૌરવાન્વિત થઈશું એમનું સન્માન કરીને અને અમે આ પ્રકારે રાષ્ટ્ર નિર્માણના કાર્યની અંદરમાં સતત કામે રહીશું. અસ્તુ, વંદે માતરમ.